હું કશ્યપ રાજગુરુ। આજે આપણે ધોરણ 12 સાયન્સના ભૌતિક વિજ્ઞાનના પ્રકરણે વિદ્યુત ભારો અને વિદ્યુત ક્ષેત્રમાં આપણે આગળ વધશું અને આજે આપણે વિદ્યુત ભારના ગુણધર્મોની ચર્ચા કરીશું, બરાબર? તો આપણે પહેલા જોયું કે વિદ્યુત બળ પાછળ પદાર્થનો જે ગુણધર્મ જવાબદાર છે ને આપણે શું કહીએ છીએ? વિદ્યુત ભાર કહીએ છીએ। આ વિદ્યુત ભારના આપણે ગુણધર્મોનો અભ્યાસ કરવાનો છે। એમાં સૌપ્રથમ ગુણધર્મ એમ લખે છે કે ભાઈ વિદ્યુત ભારનો સરવાળો થાય છે, વિદ્યુત ભારનો સરવાળો થાય છે, બેઝિક સરવાળો થાય છે। તમે જાણો છો કે ભાઈ વિદ્યુત ભાર એ અદિશ ભૌતિક રાશિ છે, બરાબર? કોઈ તંત્ર હોય, આનો અર્થ એ કે કોઈ તંત્રનો કુલ વિદ્યુત ભાર એ તંત્રમાંના દરેક વિદ્યુત ભારોના બેઝિક સરવાળાથી મળે છે। ચાલો અર્થ સમજીએ। આ કોઈ તંત્ર છે, વિદ્યુતનું તંત્ર। ત્રણ વિદ્યુત ભારો ધરાવે છે, Q1, Q2 અને Q3। આ કોઈ એક તંત્ર છે, વિદ્યુતનું તંત્ર। હવે કોઈ આ તંત્રનો કુલ વિદ્યુત ભાર પૂછે તો આપણે એને જો Q કહીએ તો આ તંત્રનો કુલ વિદ્યુત ભાર Q એ શું થશે? આ દરેક વિદ્યુત ભારોનો બેઝિક સરવાળો એટલે કે Q1 + Q2 + Q3। આનાથી આપણને શું મળશે? તંત્રનો કુલ વિદ્યુત ભાર મળશે। જો અહીંયા સમજો કે ભાઈ કોઈ એક તંત્ર છે, Q1 છે +1 કુલમ, બરાબર? Q2 છે એ છે -7 કુલમ અને Q3 છે એ છે +2 કુલમ। આ ત્રણ વિદ્યુત ભારોથી બનતું તંત્ર છે, બરાબર? હવે કોઈ આ તંત્રનો કુલ વિદ્યુત ભાર પૂછે તો આપણે કઈ રીતે આ રીતે શોધશું, બરાબર? બેઝિક સરવાળા દ્વારા। તો આ તંત્રનો કુલ વિદ્યુત ભાર કેટલો થશે? Q1 + Q2 + Q3, બરાબર? તો Q1 છે +1 કુલમ, Q2 છે -7 કુલમ અને Q3 છે +2 કુલમ। તો આનું સાદુરૂપ આપશું તો આ થશે 1 કુલમ વચ્ચે ઓછા -7 કુલમ +2 કુલમ, 2 ને 1 3, 3 માંથી 7 જાય તો -4 કુલમ, બરાબર? તો આ રીતે આ તંત્રનો કુલ વિદ્યુત ભાર આપણને કેટલો મળશે? -4 કુલમ મળશે। આ રીતે આપણે વિદ્યુત ભારો ધરાવતો તંત્ર હોય એનો કુલ વિદ્યુત ભાર આ રીતે શોધશું, જે આ વિદ્યુત ભારના પ્રથમ ગુણધર્મ છે।